35 लाख देखो जोनी लगा। आप पैसे को क्या करोगे तो आप? मैं रोटी भी नहीं खा अरे सकता। नहीं नहीं, आप पैसे को क्या करोगे? अरे तो पैसे को क्या करोगे आप? નમસ્તે ભારતવાસીઓ, હું શ્રદ્ધા પડા મારા આ નવા શોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. મહિલાની સફળતાની કહાની એમની જ જુબાની. તો ચાલો, તૈયાર છો ને તમે? કેમ છો? તો આજે આપણી વચ્ચે છે મિસિસ સંધ્યાબેન ભુરિયા, કે જેઓ દાહોદ જિલ્લાના દિન દુખિયોના બેલી કહી શકાય. જ્યારે પણ દાહોદની સડકો પર કોઈક મહિલા કે પુરુષ અસ્વસ્થ હાલતમાં મળે ને, પહેલો કોલ આવે સંધ્યાબેન ભુરિયા પર. કોણ છે આ સંધ્યાબેન? સંધ્યાબેન એટલે ટૂંકમાં મારો પરિચય આપું તમને તો મારું નામ છે સંધ્યાબેન ડિંડોળ, લગ્ન પહેલાની. અને મારો જન્મ થયો હતો સુડિયામાં. સુડિયા પહેલા લીમખેડા તાલુકામાં હતું, અત્યારે હાલ એ સિંગવડ તાલુકામાં છે. મારો પ્રાથમિક અભ્યાસ, મારા પપ્પા રેલવેમાં જોબ કરતા હતા, એટલે પ્રાથમિક અભ્યાસ અમે પરેલ વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલ માં પૂર્ણ કર્યો. ત્યારબાદ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક અમે ગર્લ્સ સ્કૂલમાં દાહોદમાં મારો અભ્યાસ પૂર્ણ કર્યો. 12મું પત્યા પછી પપ્પાને એવું હતું કે દાહોદમાં તમે શિક્ષણ લો એના કરતા થોડું કંઈક બહાર શીખીને આવો. દાહોદમાં તો નજીકમાં આપણી જે આસપાસ છે એમને તો તમે ઓળખો છો, પણ બહાર જાઓ તો કંઈક શીખીને આવો. એ માટે મારા ફાધરે અમને ત્રણેય બહેનોને બહાર શિક્ષણ માટે મોકલ્યા. ગાંધીનગરમાં સરકારી વિનિયન કોલેજ સેક્ટર 15માં અમે મારો કોલેજનો અભ્યાસ પૂર્ણ કર્યો. અભ્યાસ પૂર્ણ કર્યા બાદ 19 વર્ષની ઉંમરે મારા લગ્ન નક્કી થયા અને મારા જીવનસાથી ડોક્ટર રાજુભાઈ ભુરિયા જેઓ મને મળ્યા. આમ જોવા જાય તો લગ્ન પહેલા અને લગ્ન પછીની બહુ મોટી પરિસ્થિતિમાં ડિફરન્સ આવ્યો. સૌથી પહેલો પડકાર તો મારા માટે એ હતો. લગ્ન પહેલા મારા પપ્પા રેલવેમાં જોબ કરતા હતા અને સારી એવી પરિસ્થિતિ હતી અમારી, એટલે પછી લગ્ન પહેલા તો બહુ બધી સુખ સુવિધા અને શહેરની રહેણી કરણી અમે જીવ્યા હતા. અને લગ્ન બાદ તરત જ મને કે ગામડામાં લગ્ન થયા એટલે ગામડામાં કઈ રીતે રહેવું, સમાજમાં કઈ રીતે રહેવું, શું કરવું, મારાથી એકદમ તદ્દન વિપરીત પરિસ્થિતિ હતી કે જેમાં મને જવાનું હતું. ઘણી વખત એવું થયું કે લગ્ન પછી મને એવું લાગ્યું કે ખરેખર હું જે પરિસ્થિતિમાં હતી ત્યાંથી હું અહીંયા આવી છું. સૌથી મોટું ચેલેન્જ તો એ જ હતું કે હું ગામડામાં રહીશ કેવી રીતે. પણ એમાં જોવા જાય તો મને ત્યાં ગામડાની પરિસ્થિતિ સાથે કમ્બાઈન થતા ખાસો એવો બધો સમય લાગ્યો. સૌથી પહેલા તો ગામડાના જે કામકાજ છે, કઈ રીતે રહેવું, કઈ રીતે જવું. આપણે ત્યાં શહેરમાં તો પાણી નળમાં ચકલીમાં આવી જતું હોય છે. ગામડામાં તો અમારે મોટી સારસી ગામ છે અમારું, ત્યાંથી અમારે ફાધરની સ્કૂલ 1 કિલોમીટર જેટલી દૂર પડે છે. ત્યાં બાજુમાં વિહીરો કહેવાય છે જેને, ત્યાં વિહીરામાંથી જઈને પાણી લાવવાનું હોય છે અને એ જ પાણીમાં બધું કામ. શરૂઆતમાં તો જોવા જાય તો શહેરમાંથી આવી હતી એટલે માથે પાણી લેવું એ પણ બહુ અઘરું હતું. અઘરું પડે કે બેલેન્સ નહીં રહે ને કઈ નહીં. તો શરૂઆત તો કરી, કારણ કે ખબર જ હતી કે રહેવાનું જ છે અને કરવાનું જ છે, તો પાણી ભરવા જતી. જો કે બધી નાની નાની છોકરીઓ મોટા મોટા બેડા લઈને જાય અને હું એક નાનું ને એક મોટું લઈને જાઉં, તો ઘણી વખત ત્યાંના આજુબાજુના મને હસતા પણ કે આ શહેરમાંથી આવેલી છે ને આનાથી આ કામ નહીં થાય. જયારે મેં આ સાંભળ્યું ને નહીં થાય એમ, તો મનમાં ઠાની લીધું કે હવે આયા જ છે તો કરવાનું છે, મેદાનમાં ઉતરી ગયા છે એટલે પછી હવે કોઈ પ્રશ્ન જ નથી. એટલે ધીરે ધીરે પછી આગળ એ ગામડામાં જે પણ કઈ કામગીરી હોય છે, ખેતરનું હોય છે, આપણે પાણી લેવા જવાનું હોય છે, અન્ય કામકાજ હોય છે, બધું સ્ટાર્ટિંગમાં આમ જોવા જાય તો કાચું મકાન અને એ પણ નળિયા વાળું અને કોઈ સુવિધા નહીં, જૂની રહેણી કરણી, આમ સળિયાથી આમ બંધ કરવાનો દરવાજો, લોક ને કડી ને કશું જ નહીં. અને અનાજ ભરવા માટે પણ માટીની એક કોઠી. હવે માટીની કોઠી પણ પહેલી વખત જોઈ હોય ને ખાસું બધું ત્યાં બહુ બધું પરિવર્તન જોવા મળ્યું મને, મારામાં પણ અને ત્યાં મારી રહેણી કરણીમાં પણ. ત્યારબાદ ધીરે ધીરે નક્કી કર્યું કે આગળ વધવું જ છે. એમાં સૌથી મોટો સપોર્ટ મને મારા સસરાજીનો મળ્યો. મારા સસરાએ મને એક વહુ તરીકે નહીં પણ એક દીકરી તરીકે ટ્રીટ કરી. બહુ સ્ટ્રીક હતા જોકે, પણ મારા સસરાએ મને દીકરી તરીકે ટ્રીટ કરી. આમ બધા જ મજૂર વર્ગ, મારા સસરા મજૂરી કરતા, મારા દિયર જેઠાણી બધા જ મજૂર વર્ગ, પણ છતાં પણ એમને લાગ્યું કે ના ભણેલી વહુ છે તો મારે એમને આગળ ભણાવવું છે. અને મારા સસરાએ જે મારા પ્રશ્ન હતા કે મારે ભણવું છે
એમને વાંચ્યા મારી આંખોમાં ને એમને મને કીધું કે તમે ભણવા માટે જાઓ, આગળ વધો એમ. તો આગળ ભણવા માટે કોલેજ તો કરેલું હતું, પણ બીએડ કરવાનું હતું. બીએડ કરવા માટે મને પૈસાની પણ જરૂર હતી. જો કે અમારી આર્થિક સ્થિતિ બહુ જ નબળી એટલે તે 5,000 13 જણનું પૂરું કરવા માટે મારા મિસ્ટર જતા સાયકલ પર લેક્ચર લેવા માટે. અને એ સમય અમારા માટે બહુ અઘરો રહ્યો. જે તે સમયે મારા સસરાએ હિંમત તો બતાવી કે ના બેટા તારે ભણવાનું જ છે, તો હવે કરીશું શું, આર્થિક પરિસ્થિતિ સારી નહીં. પછી મારા પપ્પાને મેં કીધું કે પપ્પા મને બીએડ કરવું છે અને અમારી કન્ડિશન આવી છે, થોડીક આપ મદદ કરો. તો મારા પિતાજીએ મને આર્થિક મદદ કરી અને મારા સસરાએ મને હિંમત આપી. અને ગામમાં જોવા જાય તો છોકરીઓને વહુમાં સૌથી પહેલી વહુ હું હોઈશ જે ઘરેથી અભ્યાસ કરવા માટે કોલેજનો બીએડ કરવા માટે બહાર નીકળી. જો કે સૌથી પહેલું આમ જોવા જાય તો મેં તમને વાત કરી કે મારા સાસુ બહુ સ્ટ્રીક હતા. તો આમ સોલે પિક્ચરનું ગબ્બર છે. તો મને મારી લાઈફમાં એવું લાગ્યું કે સોલે પિક્ચરમાં હું છું અને મારી લાઈફમાં ગબ્બર મારા સાસુ છે. મેં એમને ગબ્બર એટલે માન્યા કે બહુ સ્ટ્રીક હતા ને બહુ કડક હતા ને આખા ઘરમાં બધા એમનાથી ડરે. એટલે એમને એક શરત મૂકી કે તારે ભણવા જવું છે ને કઈ વાંધો નહીં, તો ભણવા માટે જા, મને કોઈ પ્રશ્ન નથી, પણ ઘરના કામ કરીને જવાનું. જે પણ કઈ આપણું કામ છે પૂર્ણ કરો અને પછી ભણવા જવા. શરત મંજૂર હોય તો તમે ભણી શકો છો. હવે પહેલો પ્રશ્ન એ કે ઘરે પાણી જ નહીં, ખાવા પીવા નાવા ધોવાનું બધું જ પાણી અમારે ત્યાંથી લાવવાનું રહે. એટલે શું કરવું, કઈ રીતે કરવું થોડું સમજાયું નહીં, પણ મનમાં તો હતું કે ઠાની લીધું છે કે ભણવું છે, આગળ સ્ટડી કરવી જ છે. અને આ જે પરિસ્થિતિ છે, કાચું મકાન છે, અમારી પરિસ્થિતિ છે, મારા સસરા ઘણી જગ્યાએ કામ કરવા માટે જાય છે, પેલું ગામમાં નળિયા ચાળવાનું કામ આપે એવું આપે, તો મારા સસરા જતા ઘણી વખતે, અને એમને પોતાની મજૂરી કરેલા પૈસા પણ લોકો નતા આપતા. ત્યારે મનમાં એમ થઈ જતું કે ના યાર આ બધું અઘરું છે અને ખરેખર મારે આ બધું ચેન્જ કરવું છે. મને આ પરિસ્થિતિમાં મારે પણ નથી રહેવું ને મારા પરિવારને પણ નથી રાખવું. ધીરે ધીરે ટ્રાય કર્યું, સ્ટડી કરવા માટે ગયા. અને કહેવાય ને મારા સાસુને હું ગબ્બર કહેતી હતી કે મને ઘરના પણ કામ બધું મેનેજ કરાવે ને પાછા ત્યાં મોકલે. એટલે જેમ ગણવાનું ચાલુ જ હતું મારું મનમાં. પછી ધીરે ધીરે સમય ગયો અને સમયની સાથે સાથે આગળ જતા ગયા. તો પછી એવું લાગ્યું કે ના, પેલું કહેવાય ને ઘોડો હોય ને એક રેસમાં દોડતો હોય અને એ દોડતી વખત એના માલિક એમને ચાબુકથી મારે છે. તો ઘોડાને એમ થાય છે કે આ મારો માલિક મને બહુ દુઃખ આપે છે, ચાબુકથી મારીને મને બહુ દુઃખ આપે છે એમ. અને એ પણ મનમાં ગણગણતો હશે કે કદાચ આ મને બહુ એ કરે છે. અને છેલ્લે જયારે એ રેસમાં જીતે છે, પહેલા નંબર પર આવે છે, ત્યારે એમ થાય છે કે ના, મારા માલિકે મને રેસમાં જીતાડવા માટે મારા પર ચાબુક યુઝ કર્યું. એવી જ રીતે મારા જે સાસુ હતા ગબ્બરના રોલમાં, એમને મને એ જ રીતે ટ્રીક કરી અને ખરેખર એમને મને સારામાં સારી વહુ, સારામાં સારી દીકરી અને સારામાં સારું મહિલા તરીકે એક પ્રતિનિધિત્વ કરવું એ માટે એમને મને પ્રેરણા આપી. એટલે સંધ્યાબેન એવું કહી શકાય કે આમ આપણે કહેતા હોય છે કે દરેક સફળ પુરુષની પાછળ એક મહિલાનો હાથ હોય છે, પણ તમારા કેસમાં હું જોઈ રહી છું કે એક મહિલા પાછળ ઘણા બધા પુરુષનો હાથ છે. આપણે જાણ્યું કે સસરા તરીકે ખૂબ જ સારી ફરજ નિભાવી. આજે આપણા સમાજમાં પણ આવા બધા સસરાની જરૂર છે કે પોતાની વહુ જો ભણેલી છે અને કદાચ ભણેલી નથી પણ તેને સહયોગ કરો અને તેની સપનાની ઉડાન ભરવા માટે તેને સહયોગ કરો. તો સંધ્યાબેન, તમે ભણી લીધું, બધું જ મેળવી લીધું, પણ ભણ્યા પછી શું કર્યું આગળ? તમારો પ્રશ્ન સારો છે. ભણ્યા પછી, શિક્ષણ મેળવ્યા પછી મને એવું લાગ્યું કે હવે શિક્ષણ તો મેળવી લીધું છે, પણ આગળ કરવું શું એમ. તો તમે જોવો છો કે ઘણી બધી જગ્યાએ ઘણું બધું ભણેલા છે ને ઘણા બધા ભણેલા વ્યક્તિઓ પણ છે, પણ જોબ મેળવવી બહુ અઘરી છે. સાચી વાત. કારણ કે એના માટે આપણી સાથે બહુ બધા લાઈનમાં લાગેલા છે કે ભાઈ આપણા પહેલા પણ બહુ બધા બેરોજગાર છે ને આપણા કરતા સારી સ્કિલ વાળા પણ બહુ બધા છે. તો એ લોકોની સાથે મારે જોબ મેનેજ કરવી અને સારી જોબ મેળવવી એ શું. પણ સૌથી પહેલું તો મારા ઘરની પરિસ્થિતિ બહુ ખરાબ હતી. એટલે આર્થિક સ્થિતિ સારી ન હોવાના કારણે મેં મનમાં એ જ વિચાર્યું કે મને જે જોબ મળે હું કરી લઈશ. તો મારા ગામના આચાર્ય સાહેબ હતા, એમને મને વાત કરી કે સંધ્યાબેન, ગ્રામ પ્રેરકની જગ્યા આપણા ગામમાં ખાલી છે, જેમાં નિરક્ષર લોકોને ભણાવવાનું છે તમારે, તો શું તમે આવી શકશો? સંધ્યાબેન, ગ્રામ પ્રેરક એટલે? ગ્રામ પ્રેરક એટલે કે ગામમાં જે લોકો નિરક્ષર લોકો છે, જેમને અક્ષરનું જ્ઞાન નથી, એવા લોકોને થોડાક સમય માટે તમે બોલાવો, એમને સમજાવો અને તમે એમને ભણાવો. તો ગ્રામ પ્રેરકમાં એમને મને જ્યારે સજેસ્ટ કર્યું ત્યારે સૌથી પહેલા હું પણ વિચારમાં પડી ગઈ કે મારે કામ નિરક્ષર લોકો સાથે કરવું છે ને એમને શિક્ષણ આપવું છે, તો બહુ અઘરું છે. ઘણી વખતે હું ગામમાં જતી, બહેનોને કહેતી કે ચાલો ને હું તમને લખતા વાંચતા શીખવાડું.
ત્યારે મને ગામના જે બહેનો છે એમનો એવો આન્સર આવતો કે બેટા ઘડે વારે હવે અમારે ઠાઠડીએ બંધાવવાનું છે, અમે ભણીને શું કરીએ? શીખીને શું કરીશું, હવે ક્યાં જવાનું છે? તો ત્યારે મારો એક કોમન જવાબ રહેતો એમને કે જો તમે ભણશો, શીખશો અને એટલે જ તમે સહી કરતા શીખશો. હવે તો સિગ્નેચરનો જમાનો આવી ગયો છે, સાઈનનો જમાનો આવી ગયો છે, તો તમે સહી કરતા શીખશો તો તમને સખી મંડળ વાળી બહેનો આવશે, કોઈ બીજા બહેનો આવશે, કોઈ સંઘવાળી બહેનો આવશે, ચીની સંસ્થા વાળા, સદગુરુ વાળા, જે અલગ અલગ યોજનાઓ લઈને આવે છે. ત્યાં અમુક જગ્યાએ બેંકમાં ખાતા ખોલાવવાની જરૂર પડે છે અને ત્યાં બેંકમાં તમે જાઓ છો એટલે તમને સિગ્નેચરની જરૂર પડે. જો તમે આ શીખી જાઓ તો તમને ઘણો બધો ફાયદો થાય. એમ કરીને લોકોને માહિતી આપી અને પછી એ લોકોને ગ્રામ પ્રેરકના ક્લાસ લઈ અને એમને શિક્ષણ આપવાનું કાર્ય કર્યું. ત્યારબાદ પછી મારા મિસ્ટરને એક એનજીઓ વિશે ખબર પડ્યું કે ભાઈ એક એનજીઓ છે જે સર્વ શિક્ષા અભિયાન અંતર્ગત આજે ગામમાં જેટલા પણ વર્ગો ચાલે છે, તાલીમો ચાલે છે, એ વિશે તારે માહિતી આપવાની છે ને બધાને જાગૃત કરવાનું છે. તો બહુ સારું એવું કામ હતું અને ગાંધીનગરથી એનજીઓ વાળાએ મારું ઇન્ટરવ્યુ લીધું અને એમને લાગ્યું કે હા બેન ગામમાં કામ કરી શકે એવા છે. ત્યારે એમને મને ત્યાં જોબ આપી. સર્વ શિક્ષા અભિયાનમાં મેં 6 મહિના જોબ કરી અને સર્વ શિક્ષા અભિયાન દરમિયાન મેં અલગ અલગ ગામમાં અલગ અલગ જગ્યાએ જઈ અને લોકોને શિક્ષણ વિશે માહિતી આપી કે ભાઈ ખરેખર શિક્ષણ એ સારું છે અને તમે તમારી દીકરીઓને, બહેનોને બધાને જાગૃત કરો, એમને શિક્ષણ માટે મોકલો. આગળ બહેનો માટે બહુ બધી તકો છે અને જો શિક્ષિત બેન હશે તો બે ઘર તારશે. તો એક જનરલ વાત કરી અને એ લોકોને મેં આગળ પ્રેરિત કરી અને ગામડાઓમાં ફિલ્ડ વર્ક કરી અને દરેક જગ્યાએ ગામની જે સમસ્યાઓ હોય છે, ગામમાં જે માહિતી હોય છે, આ બધું હું મેળવતી ગઈ. એ કરતા કરતા જોવા જાય તો પછી મને એવું લાગ્યું કે ના મારે કંઈક વિશેષ કરવું છે. તો ફરી પાછું આ બધું કામ 1-2 કલાકનું હોય ને બધું પતાવીને ફરી પાછું આવી જતી. ત્યારે ફરી અમારા સાહેબ સ્કૂલના એક સાહેબ હતા. એમને જોયું કે આ છોકરી ઘણી બધી મહેનત કરે છે, એ ફિલ્ડ વર્ક બી કરે છે. જો કે નજીવો પગાર હતો, 1500 રૂપિયા મળતા હતા મહિનાના. અને 1500 રૂપિયામાં એ આખો મહિનો ફરે છે એમ જોતા હતા પોતે મને. તો એમને એવું થયું કે મહિલા સામખ્ય જે દાહોદમાં આયા છે ઇન્ટરવ્યુ માટે, તો કે મહિલા સામખ્ય જે છે એમાં સંધ્યાબેન તમે ટ્રાય કરો એમ. તો એમને મને ફોન કર્યો ઘરે કે મને વાત કરાવો ને તમારા ઘરની બહુ સાથે. તો મેં વાત કરી, મેં કીધું જી સર. તો કાંતિ સરે મને કીધું કે બેન અહીંયા મહિલા સામખ્યામાં ક્લસ્ટર રિસોર્સ પર્સનની જગ્યા ખાલી છે, તો તમે ઈચ્છતા હો તો તમે અહીંયા આવો ઇન્ટરવ્યુ આપવા. એમની વાત સાંભળીને એ વખતે હું પેલું માટીનું કાળું ભેણું આવે ને એ સાફ કરતી હતી. તેમાં હાથ બી કાળા થયેલા હતા અને ઘરમાં ફોટો પણ નતો પાડેલો કે ભાઈ પાસપોર્ટ સાઈઝનો ફોટો જોઈએ કે આવું. તાત્કાલિક મને ફોટો મંગાવ્યો તો એ વખતે કુંવરબાઈ મામેરુ યોજનાનું ફોર્મ ભર્યું હતું. એમાં બંનેના ફોટા ચીપકેલા હતા. કાતરથી કાપ્યું અને પછી એ ફોટો ત્યાં લઈને ગઈ, એવી ને એવી પહોંચી ગઈ અને ત્યાં ઇન્ટરવ્યુ આપ્યું અને બહુ સારું રહ્યું અને દાહોદમાં ફર્સ્ટ નંબર પર મહિલા સામખ્યામાં એમને મારી પસંદગી કરી. અરે વાહ. અને એ મારી જર્ની ત્યાંથી સ્ટાર્ટ થઈ. મહિલા સામખ્યામાં આવ્યા પછી શિક્ષણ, આરોગ્ય, આર્થિક, કાયદાકીય અને પંચાયત આ 5 મુદ્દા પર કામ કરવાનું હતું અને મને જે ભાવતું હતું એ મને વેધે આપ્યું. એકચ્યુઅલી મને એવું જ હતું કે મારે સમાજમાં કામ કરવું છે, બહેનો સાથે કામ કરવું છે અને જાણવું છે. તો એ દરમિયાન મને દાહોદ જિલ્લાના દરેક ગામમાં જવાનો મોકો મળ્યો. દરેક જિલ્લાની બહેનો સાથે, દરેક ગામની બહેનો સાથે મને પર્સનલી એમની સાથે વાત કરવાનો મોકો મળ્યો. અને જ્યારે હું એમની વચ્ચે ગઈ તો મને સમાજમાં ઘણા બધા પ્રશ્નો જોવા મળ્યા. એ ઘણી બધી એવી ખરાબ પરિસ્થિતિ પણ જોવા મળી. મને એવું થયું કે મેં શિક્ષણ મેળવ્યું છે તો હું આ લોકોને જાગૃત કરું. એ માટે શિક્ષણની સાથે સાથે આર્થિક, કાયદાકીય, પંચાયત, આપણા જે વિધવા બહેનો છે, પછી અનાથ બાળકો છે, પછી અમુક ઘણા બધા એવા ઘરડા હતા કે ઘરે એકલા હતા, કોઈ એમને રાખવા વાળું નહોતું, દેખભાલ કરવા વાળું કોઈ નહીં. જી. તો આ પરિસ્થિતિ મેં જોઈ અને પછી મને એમ થયું કે ના, આટલે સુધી સ્ટોપ નથી કરવું, આનાથી પણ કંઈક આગળ કરવું છે. તો હવે હું શું કરું શું નહીં કંઈ સમજાયું નહીં. પણ 5 વર્ષમાં દાહોદમાં શિક્ષણ પર, આર્થિક, કાયદાકીય, પંચાયત, આરોગ્ય દરેક મુદ્દા પર, અંધશ્રદ્ધાના મુદ્દાને લઈને દાહોદમાં મેં ઘણી બધી જગ્યાએ જોયું. જો કે દૂરના જે અંતરિયાળ વિસ્તાર છે ત્યાં અંધશ્રદ્ધાના પ્રશ્નો વધારે હતા. તો એ સમયે મને એવું વિચાર આવ્યો કે મહિલા સામખ્ય દ્વારા અમે આ કામગીરી કરીએ છીએ તો કેમ જાગૃતતાના અને અંધશ્રદ્ધાના કાર્યક્રમો નહીં કરીએ. તો અંધશ્રદ્ધાના કાર્યક્રમો પણ અમે કર્યા. જેમ કે નારિયેળમાંથી ચુંદડી કાઢવી, પછી અડદના દાણાને ચોખાને લાલ કરવું ને જી બસ એ લીંબુને કઈ રીતે કરવું અને કઈ રીતે લોકોને એમાંથી બહાર લાવવા. એટલે આ બધી જે આપણે વૈજ્ઞાનિક પદ્ધતિથી જે અંધશ્રદ્ધા પ્રસરી હતી, અમે એ લોકોને જાગૃત કરી અને લોકોને માહિતી આપી કે તમે આ જે વસ્તુ છે એનાથી દૂર જાઓ અને ખરેખર આ જે વસ્તુ છે વૈજ્ઞાનિક પ્રયોગો દ્વારા થાય છે, એમને એમ નથી થતી.
એટલે આ બધી અંધશ્રદ્ધા, દુષ્પ્રેરણા, પછી ઘણા બધા કુરિવાજો, આ બધું જોતા જોતા પછી મને એક એવા વર્ગ ઉપર ધ્યાન ગયું કે જે વર્ગને કોઈ જોતું જ નથી. જેમ કે વિધવા બહેનો છે, નિરાધાર છે, પછી જે શારીરિક રીતે અશક્ત છે અને આ માનસિક અસ્થિર છે. આ બધાના વિચારો મારા મનમાં ફર્યા કરે કે હું દરેકને કેવી રીતે મદદ કરું. હું એક કામ માટે હોઈ શકું, પણ દરેક કામ માટે હું દરેક વ્યક્તિને અલગ અલગ જરૂરિયાત છે. તો મારે એવું શીખવું છે અથવા તો એવું જાણવું છે અથવા તો મારે એવું કરવું છે કે જેનાથી હું મારી પાસે કોઈ પણ પ્રકારનો વ્યક્તિ આવે, ભલે એને શિક્ષણનો મુદ્દો હોય, આર્થિક હોય, કાયદાકીય હોય, પંચાયતને લગતો હોય કે પછી એને કંઈક જાણવું હોય, તો આ બધી જ માહિતી હું કેવી રીતે. તો મેં મારી જે જર્ની છે એની સાથે સાથે મેં મારી સ્ટડી પણ ચાલુ રાખી. જો કે મેં BA પૂરું કર્યું, BA પછી BEd પૂરું કર્યું, BEd પછી મેં MA પણ કર્યું, MA પછી MSW કર્યું. પછી મને એમ થયું કે અમુક જગ્યાએ મારે બહેનોના પ્રશ્નો જ્યારે આવે છે ત્યારે ગામમાં આમ જોવા જાય તો પંચનું વધારે મહત્વ, અને ઘણી બધી જગ્યાએ મેં એવું જોયું કે બહેનોને અન્યાય પણ થતા હોય છે જ્યાં આપણે કાયદા નથી જાણતા. ત્યારે મને એમ થયું કે કેમ મને આ કાયદા નથી ખબર, મને આ પણ જાણવું છે. તો મેં LLB કરવાનો વિચાર કર્યો કે ચાલો હવે મારે LLB કરવું છે અને જાણવું છે કે આ શું છે. એની સાથે સાથે મહિલા સામખ્યના 5 વર્ષ તો પૂર્ણ થયા, પણ ઘરની પરિસ્થિતિ પણ જે છે તે જ પરિસ્થિતિમાં થોડું ઘણું થઈ જતું હતું અને રેગ્યુલર એ બધું જે પણ થઈ જતું હતું. પરંતુ મને એવું લાગ્યું કે હજી પણ મારે કંઈક એવું કરવું છે કે મારી આર્થિક પરિસ્થિતિ પણ સારી થાય અને લોકોની મદદ પણ કરી શકું. તો એ જ સમયમાં આર્થિક સ્થિતિ સારી ન હતી અને પ્લસ મને એક મોકો મળ્યો કે ભાઈ કલેક્ટર ઓફિસમાં તમને જોબ કરવાની છે, તો ત્યાં પણ મને મોકો મળ્યો. ત્યાં હું 2 વર્ષ જોબ કર્યા. પછી મને એમ થયું કે અહીંયા તો 4 દિવારમાં રહી અને હું લોકોની સેવા નથી જ કરી શકવાની. તો એ જોબ પણ મેં કરી અને પછી મને મહિલાઓ સાથે કામ કરવા માટે મહિલા આયોગ દ્વારા ચાલતું સખી વન સ્ટોપ સેન્ટર કે જે મહિલાઓ માટે છે, તો મને ત્યાંની માહિતી મળી. તો હું ત્યાં ઇન્ટરવ્યુ આપવા માટે ગઈ. તો મને એવું લાગ્યું કે ખરેખર હું અહીંયા જઈશ અને બહેનો સાથે રહીશ તો મને વધારે જાણવા મળશે. તો અમારા રોહન સર હતા અને એક પાટણના ગોપાલ સર હતા, જેઓ ઇન્ટરવ્યુ લીધું. ઇન્ટરવ્યુ સમયે તો જો કે લાયકાત વધારે નહોતી, MSW પછી અનુભવ પણ જોઈતો હતો અને ખાસું બધું એ હતું, પણ એમને મારા પર ભરોસો રાખ્યો કે ના આ બેન છે કંઈક કરી શકશે. તો એમને મારા પર ભરોસો રાખી અને મને સખી વન સ્ટોપ સેન્ટરમાં કેન્દ્ર સંચાલક માટે એમને મને નિમણૂક કરી. દાહોદમાં જ્યારે ફર્સ્ટ વખત મહિલા આયોગ દ્વારા સખી વન સ્ટોપ સેન્ટર આવ્યું તો એમાં પણ મને ઘણી બધી બહેનો સાથે કામગીરી કરવાનો મોકો મળ્યો. અને કામગીરી કરતા કરતા મને બહેનો સાથે કઈ રીતે ટ્રીટ કરી શકાય, બહેનોને કયા કયા પ્રશ્નો છે, એમને કાયદાના સંઘર્ષમાં આવ્યા પછી બહેનોની કઈ પરિસ્થિતિ છે. જો કે દાહોદમાં અમુક સમાજમાં બહેનોની પરિસ્થિતિ ખૂબ સારી પણ છે, એવું નથી કે બધી જગ્યાએ ખરાબ, સારી પણ છે. પણ અમુક જગ્યાએ એવું છે કે જ્યાં બહેનો પોતે કોઈ નિર્ણય જ નથી લઈ શકતી. એટલે એવી જગ્યાઓ પણ મેં જોઈ. અને એ સમયે બહેનોની સાથે કામ કરતા કરતા મારા ધ્યાનમાં એક એવો કિસ્સો આવ્યો કે એક માનસિક અસ્થિર બેન મારી પાસે આવી ગયા. હવે મને એમ થયું કે હું સારા વ્યક્તિઓને તો મદદ કરી શકું. આમ બહેનો સાથે ઘણા બધા કામ કરવાના મોકા બી મળ્યા અને એમના પ્રશ્નો પણ જુદા જુદા જાણવાના મને મોકા મળ્યા. સંધ્યાબેન, બહેનો સાથે કામ કર્યું હશે એટલે ચોક્કસ ઘણી બધી અગવડતાઓ, મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હશે. કેવી કેવી પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો? બહેનો સાથે કામ કરવું હોય એટલે આમ જોવા જાય તો આપણા ત્યાં હાલ પણ પુરુષ પ્રધાન ચાલી રહ્યું છે. એટલે બહેનો સાથે વાત કરવી હોય તો સૌથી પહેલા ભાઈઓની મંજૂરી લેવી પડે. સાચી વાત છે. પણ ઘણી વખત એવું થતું કે હું બહેનો સાથે જતી અને બહેનોને પ્રશ્ન પૂછું ત્યારે બહેનો એમ કે આના પપ્પા નથી કે આ નથી, એ આવે ત્યારે તમે આવજો એમ. ત્યારે હું બહેનોને કહેતી કે તમે તો છો ને, તમે મને માહિતી આપો ને. તો કે બેન મને આમાં કઈ ખબર ના પડે. ત્યારે હું એમને સહજતાથી શીખવાડતી કે હું પણ તમારામાંથી જ આવું છું અને હું પણ તમારામાંની એક જ છું. મારે ફક્ત તમારા પ્રશ્નો જાણવા છે અને કઈ રીતે તમે સમાજમાં રહો છો, કઈ રીતે છે આ સમાજમાં, કયા કયા મતલબ કે સારા કાયદાઓ પણ છે, પછી કયા કયા ખરાબ જે પરિસ્થિતિઓ છે એ પણ છે. તો આ બધામાંથી તમે કઈ રીતે પોતાને મેનેજ કરો છો એ વિશે જાણવું છે. તો બહેનો ઘણી બધી અચકાતી, ઘણા બધા પ્રશ્નો પણ હતા. પછી એમને એમ લાગતું કે આ બેન આવે છે તો કંઈક પૂછે છે તો કંઈક થોડી થોડી માહિતી આપતા. પછી મને એવું લાગ્યું કે ડાયરેક્ટલી આ લોકો વાત નથી કરવાના મારી સાથે, તો હું એમને બીજી માહિતી આપતી. જેમ કે એમને અમુક જરૂરિયાત હોય, અમુકને માતા પિતા ના હોય તો એવાને એમની માહિતી આપતી. પછી અમુકને એવું હોય કે ગરીબ ઘરમાંથી આવતા હોય, મેરેજ કર્યા હોય તો એમને પણ કંઈક મદદ જોઈતી હોય તો એ રીતે કરતી.
પછી અમુક વિધવા બહેનો હોય કે પતિના ગયા પછી બધું જ એના પર આવી પડતું હોય, તો એવી બહેનો સાથે પણ હું વાત કરતી ને એમને મદદ કરવાનો પ્રયત્ન કરતી. સંદીપન ઘણી વાર એવું બન્યું કે બહેનો સાથે વ્યવહાર કરવામાં, એમની જોડે વાતચીત કરવામાં રોષનો ભોગ બનવું પડ્યું, એવું થયું છે કોઈ વાર? ઘણી બધી વખત એવું થાય કે આપણે બહેનો પાસે જઈએ અને ગામમાં બહેનોની સાથે વાત કરવી એટલે બહુ મોટી વાત કહેવાય. તમે જ્યારે લાઈવ જાઓ છો એમની પાસે, તો અમુક વખત તમે કહો છો કે હું તમારી સાથે વાત કરવા માટે આવી છું, કે મને તમારી માહિતી જોઈએ છે અથવા તો મારે જાણવું છે, ત્યારે એ લોકો એમ કે બેન તમે તો ઝોળા ટાંગીને આવી જાઓ છો, અહીં હમા નાખો તો રોટલા બનાવવાનું બધું કામ કરતા, હમો તમારી જેવી નવરી થોડી છે. બસ બસ એ જ પૂછવા માંગતી હતી, કારણ કે એ લોકોના મનમાં એવું હોય છે કે ભાઈ આ તો તમારું કામ છે, તમે કરો છો, અમે તમને કેમ જવાબ આપીએ? જી. તો એ વખતે પણ એવું થાય, ત્યારે હું પણ કહું કે બેન હું પણ તમારામાંની એક જ છું અને મારી ફરજમાં આવે છે, હું પોતે શિક્ષિત છું એટલે મારી ફરજમાં આવે છે કે તમે જે પરિસ્થિતિમાં રહો છો એમાંથી મારે તમને કઈ રીતે બહાર કાઢવા. પણ ધીરે ધીરે જેમ જેમ એમની વચ્ચે જવું ત્યારે મને ખબર પડે. પછી ઘણી બધી વખતે બહેનોની મીટિંગો પણ કરતી થઈ, પછી 2 બહેનો 5 બહેનો 10 બહેનો જોડાતી ગઈ અને પછી બહેનોને એવું ખબર પડી કે હા આ બેન કંઈક માહિતી આપે છે ને આપણી કામની વાત છે અને ખરેખર એમને એમાં મદદ મળે છે. જો કે આ બધું ફ્રી ઓફ ચાર્જ હું કરતી હતી. મને ઈચ્છા હતી કે હું બહેનો સાથે રહું ને કરું. મોટા ભાગનો સમય હું ફિલ્ડ વર્કમાં કરતી. કદાચ એકાદ દિવસ એવું લાગે કે હું ઘરે રહી જાઉં અથવા તો બીમાર થઉં, મને તાવ આવ્યો હોય તો એવું લાગે કે હું ઘરમાં છું તો બીમાર છું, બહેનો સાથે વાત કરવા જતી રહું તો મને એવું લાગે કે હા હું સારી થઈ ગઈ. કોશિશ કરને વાલો કી કભી હાર નહીં હોતી, એ સૂત્રને ખરેખર તમે સાર્થક કરી બતાવ્યું છે. મારી જાણકારી મુજબ દાહોદમાં તમે માનસિક રીતે અસ્વસ્થ લોકો વચ્ચે રહો છો અને એમને યોગ્ય સંસ્થાએ પહોંચાડવાની કામગીરી કરી રહ્યા છો, પણ આ વિચાર તમારા મનમાં કેવી રીતે આવ્યો? સખી વન સ્ટોપ સેન્ટરમાં જ્યારે હું કામ કરતી ત્યારે એવું થયું કે ઘણા બધા બહેનો સાથે કામ કર્યું, ઘણી બધી બહેનોને માહિતી પણ આપી, ઘણા બધા બહેનોને જાગૃત પણ કર્યા અને પછી એક સમય એવો આવ્યો કે મારી પાસે એક બેન એવા આયા કે જે પોતે માનસિક અસ્થિર હતા. હવે સારા માણસો સાથે કામ કરવું ને સારા બહેનો સાથે કામ કરવું એ તો બહુ અઘરું છે. મતલબ તમે કરી શકો, પણ આ માનસિક અસ્થિર જે બહેનો ઊભી થાય છે તો આ લોકોને કઈ રીતે ટ્રીટ કરવી? જો કે વ્યવસ્થિત હોય, માનસિક સ્થિતિ સારી હોય તો આપણે એમને કહી દઈએ કે ભાઈ આમાં આવું છે, આ છે, અને એમને સમજાવી બી શકીએ, એમને જે મદદની જરૂર એ બોલી પણ શકીએ આપણને અને આપણે જાણી પણ શકીએ. પણ જે માનસિક અસ્થિર બેન મારી પાસે આયા ત્યારે એ સમયે હું પોતે જ સૌથી પહેલા તો મને એમ થયું કે માનસિક અસ્થિર બેન છે એટલે સૌથી પહેલા મગજમાં તો એ ડર રહે કે આપણે એમને કંઈક કહીશું તો કદાચ ગુસ્સો કરી દેશે, કંઈક મારી દેશે અથવા તો કંઈક બીજું થશે. એટલે ડરતા ટ્રાય તો કર્યું કે મારે બેનને મદદ કરવી છે આમ. ત્યારે પછી એવું લાગ્યું કે હું આમને કઈ રીતે મદદ કરી શકું. તો જે તે સમયે સખી વન સ્ટોપ સેન્ટર સૌથી પહેલા પાટણમાં ચાલતું હતું, ત્યાંના એક બેન હતા લક્ષ્મીબેન કરીને, એમને મેં ફોન કર્યો કે લક્ષ્મીબેન મારી સામે એક એવો પ્રશ્ન આવ્યો છે કે સારા બહેનો તો મને મળ્યા છે, ઘણી વખત મેં એમની હેલ્પ પણ કરી છે, પણ માનસિક અસ્થિર બહેન આપણી પાસે આવે છે ત્યારે આપણે એમને કેવી રીતે મદદ કરવી અને શું કરવું એમ. કારણ કે માનસિક અસ્થિર છે પોતે અને મારે એમને સમજાવવું બી છે ને મારે એમને એમના ઘર સુધી બી પહોંચાડવું છે. તો આ પરિસ્થિતિ વચ્ચે હું કઈ રીતે કાઉન્સિલિંગ કરી શકું એમની સાથે? ત્યારે એમને મને બહુ સારી રીતે સમજાયું કે સંધ્યાબેન એ પણ આપણા જેમ નોર્મલ જ હોય છે, તમે ટ્રાય કરો અને ખરેખર તમને જો એવું લાગતું હોય તો એક ભાઈ છે જેમનો હું તમને સંપર્ક કરાવું છું, એ ભાઈ આવા બહેનો પર કામ કરે છે, તો તમે એમની સાથે માહિતી લઈ લો. તો એમને મને એક નંબર આપ્યો, એ નંબર પર મેં કોલ કર્યો અને મેં એમને માહિતી આપી અને એ ભાઈએ મને પોતાની બેનની જેમ ટ્રીટ કરી અને મને કીધું કે ખરેખર તમે જાણવા માંગો છો અને બહુ ઓછા લોકો છે જે આવા વ્યક્તિઓ વિશે જાણવા માંગે છે અને એમની મદદ કરવા માંગે છે. તમે જાણવા માંગો છો તો હું ચોક્કસ તમને માહિતી આપીશ એમ કરીને મારી મુલાકાત અશોકભાઈ સાથે થઈ. અશોકભાઈએ મને ટેલિફોનિક, અમારી આમ રૂબરૂ મુલાકાત નથી થઈ પરંતુ ટેલિફોનિક મુલાકાત થઈ ત્યારે એમને મને બધી માહિતી આપી અને એમને મને કીધું કે આવી રીતે તમે હેલ્પ કરી શકો છો અને એમાં અમે એમને હેલ્પ કરી. એ સમયગાળા દરમિયાન ધીરે ધીરે આગળ બધું થતું ગયું ને બહેનો સાથે કામ કરતા ગયા. પણ એક વખત એક એવો કિસ્સો આવ્યો કે એક માનસિક અસ્થિર બહેન છે, એ સાંકળથી બાંધેલા છે અને બિલકુલ નગ્ન અવસ્થામાં છે અને 4 વર્ષથી એ બેન બહાર જ ઢાળિયામાં, ખેતરમાં એક ઢાળિયું બાંધેલું છે ને એ ઢાળિયામાં જ રહે છે અને એ બેનને કોઈ લેવા મૂકવા આવતું નથી. વરસાદ હોય, શિયાળો હોય, ચોમાસું હોય, બેન ત્યાં ઢાળિયામાં બાંધેલી છે અને ખરેખર એને બાંધવા વાળા પણ એના પોતાના જ ઘરના. તો હવે મને એવું થયું કે માનસિક અસ્થિર બેન છે અને એમના પરિવાર પણ છે અને બેનને ઢાળિયામાં આવી રીતે બહાર ખેતરમાં બાંધેલી છે, તો હવે મારે એ પરિસ્થિતિમાં શું કરવું?
હા. 4 વર્ષ સુધી સંધ્યાબેન એ મહિલા ઘરમાં રહી તો આજુબાજુ કોઈને કશું ખ્યાલ નહીં કે 4 વર્ષથી આવી રીતે બંધાયેલા હાલતમાં છે? 4 વર્ષમાં ઘરમાં નહીં, પરંતુ ખેતરમાં એક ઓરડી બાંધીને આખા ગામને એ વિશે માહિતી હતી કે આ બેન 4 વર્ષથી ત્યાં ગોદડીમાં આવી રીતે પડી રહી છે. વરસાદ હોય, શિયાળ હોય, ચોમાસું હોય, વરસાદ કદાચ ભરાઈ જતું હશે પાણી, તો એ પાણી પણ વહીને જાય છે ને કચરો પણ એ બેન સાથે અટકેલો છે. કોઈ બોલવા વાળું નહીં, કોઈએ કોઈ એક્શન નહીં લીધું? કોઈએ જ કોઈ એક્શન લીધું. ખબર નહીં કે સમાજમાં એવી અંધશ્રદ્ધા ફેલાય છે કે આ બેનને કદાચ ભૂત વળગ્યું છે અને એ બધે આવી રીતે કરે છે ને કદાચ એ કંઈક બીજી હિંસક પ્રવૃત્તિ કરતી હશે, પણ લોકોએ એની ટ્રીટમેન્ટ કરવાના બદલે એને પશુની ધુતકારી. જેમ બાંધી દીધી અને બાંધીને એને એવી રીતે ટ્રીટ કરી કે એને કોઈ જ એની દેખભાળ કરવા વાળું નહીં. લગભગ 4 વર્ષથી કે 5 વર્ષથી એવું કંઈક અંદાજે તમને કહેતા હતા. ત્યારે અમે જોયું કે આવું કન્ડિશનમાં છે, ત્યારે મેં સૌથી પહેલા ફોન અશોકભાઈને કર્યો કે અશોકભાઈ, આવા બેન મને મળ્યા છે ને આવું છે ને આવી કન્ડિશન છે, હું તમને ફોટોસ ને વિડીયોઝ મોકલું છું. એમને ફોટોસ વિડીયોઝ જોયા એટલે તાત્કાલિક મને કીધું કે બેન હું કોઈને નહીં મોકલું, હું જાતે જ આવીશ. અને બાયડમાં જે બે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટના અશોકભાઈ છે એ દાહોદમાં આયા અને પહેલી જ વાર અમારા બંનેની, આમ તો ટેલિફોનિક ચર્ચા થતી પણ પહેલી જ વાર એમની મારી સાથે મુલાકાત થઈ અને એ આયા અને અમે બંને જ્યારે ફોટો હતા અમારી પાસે અને પછી અમે જ્યારે બેનને રેસ્ક્યુ કરવા માટે ગયા અને ત્યાં જેવી રીતે ગામમાં એન્ટર થઈએ છીએ ત્યાં દૂર એક ખેતરમાં એક ઓરડો જોવાય છે ને એ ઓરડો પણ તૂટેલી અવસ્થામાં જોવાય છે. તો નજીક જાઉં છું અને એ પરિસ્થિતિ, એ જગ્યા હજી પણ મારી આંખમાંથી ભૂલાતી નથી કે હું એ જગ્યાએ કેવી રીતે આમ આગળ વધું. મને ડર પણ એટલો બધો હતો અને મને એવું હતું કે મેં ફોટામાં જે જોયું છે અને લાઈવ જે નિહાળું છું એ બહુ અઘરું થઈ ગયું મારા માટે. નજીક જઈને જોયું તો એક તૂટેલી ઓરડી છે પ્લાસ્ટિકની બાંધેલી, એમાં પણ તડકો આવતો હતો અને બધું જ હતું. અને જે ગોદડી હતી એ ગોદડી સડી ગઈ હતી અને જે તાળાથી બેનને બાંધેલી હતી સાંકળથી, એ સાંકળ પણ એકદમ કટાઈને ખરાબ થઈ ગયેલી હતી. એ બેન એક છતાં ભાગમાં ઊંઘેલા હતા અને બેનને હલાય એવી કન્ડિશન નથી. બેનના નખ પણ ગોળ ગોળ રાઉન્ડ થઈને આટલા મોટા થઈ ગયેલા હતા, વાળ પણ એમના મોટા થઈ ગયા હતા. એટલે સંધ્યાબેન એવું કહી શકાય કે આજે આપણે ટીવીમાં તો જોઈ રહ્યા છે કે સુનિતા વિલિયમ્સ અવકાશમાં પહોંચી ગઈ અને આજે પણ આપણે એવા સમાજમાં જીવી રહ્યા છે કે જ્યાં મહિલાઓની આટલી બધી દુર્દશા છે. કદાચ તમે ના પહોંચ્યા હો, ઈશ્વર તરીકે તમે એ બહેન પાસે પહોંચ્યા છે અને કદાચ તમે ના પહોંચ્યા હો તો એ બહેનનું તો ભગવાન જ માલિક હતા. જી બેન, અને ફર્સ્ટ વખત એ બેનને જ્યારે મેં જોયા આ રીતે તો મને એવું થયું કે આ બેન જે પરિસ્થિતિમાં છે એને આપણે કઈ રીતે બહાર કાઢીએ. આજુબાજુ બધાને બોલાવ્યા, આગેવાનને બોલાવ્યા, સરપંચને બોલાવ્યા, વાતચીત કરી તો ખબર પડી કે બેનને બાંધવા વાળું બીજું કોઈ નહીં, એમના ઘરના એમના માતા પિતા જ અને એમના પરિવારજનો જ. તો મને એવું લાગ્યું કે કેમ આવી રીતે એને બાંધી દીધી, કેમ આવું હશે આમ. પછી અમે વિચાર કર્યો કે હવે મારે આ બેનને આ કન્ડિશનમાં રહેવા જ નથી દેવા. અશોકભાઈ સાથે રહી અને અમે એમની સાંકળ તોડી, એક ગોદડી ખસાવી, જે પલંગ હતો એ પણ જમીનમાં ઢસીને અંદર જતો રહ્યો હતો, એને પણ એ કર્યું. અને બેનને અમે જે અવસ્થામાં જોઈ ત્યારે અમને એવું થાય કે આખા રૂવાટા ઉભા થઈ જાય કે ખરેખર મા બાપ પણ પોતાના પોતાના સગા બાળક જોડે જો આવું કરી શકે તો બીજાને તો ક્યાં ભરોસો કરવો છે? તો આજે કહેવાય છે ને કળિયુગ ચાલુ થાય છે, તો બસ આ શરૂઆત થઈ ગઈ છે. જી, તો એ સમયે એટલો બધો ગુસ્સો આવતો હતો, એટલું બધું એ થતું હતું. અને નજીકમાંથી કોઈકે ફોન કર્યો કે તમારી દીકરીને આવી રીતે કોઈક લેવા માટે આવ્યું છે, ત્યારે એની માતા આવી છે. તો માતા દૂરથી બેઠા બેઠા કે એ તો રોજ એવી જ રહે છે કે તમે એને કઈ નહીં કરશો, એ આવું જ છે. ત્યારે મને એમ થયું કે કેમ આ રીતે તમે એના જે હક છે, એના અધિકાર છે, તમે એને બાંધીને છીનવી રહ્યા છો. તમે એ ભલે માસી સુધી સારી નહીં હોય પણ તમે એને સારા કરી શકો છો. અમે બેને રેસ્ક્યુ કરવા માટે જ્યારે ઉઠાયા તો તમે જોવો તો પીઠના ભાગમાં પાછળમાં બેનને પેલું ખાસા ટાઈમથી ઊંઘેલા હતા, એક જ બાજુ ઊંઘવાના કારણે ખરાબ થઈ ગયો. અને કીડાને એવું લાગ્યું હતું. તમે જોવો કે જે માણસો છે એમને ખાવા નથી આપતા, પણ ત્યાં જે બે બાજુમાં કૂતરા બેઠા હતા, એ કૂતરા એમની પાસે રહેતા હતા. અને તમે નહીં માનો, આપણે માણસ કરતા તો એ કૂતરાઓ સારા. એ કૂતરા જે પણ કોઈ એઠવાડ નાખે, રોટલી નાખે, રોટલી લઈને એની પાસે આવતા રોજે. એટલે 4 વર્ષ એટલું જીવ્યા. 4 વર્ષ એ એટલે જ આટલું જીવે. કૂતરા એમના માટે રોટલી લાવે, એઠવાડ લાવે અને એમની પાસે મૂકીને એને ખવડાવે. અને તમે નહીં માનો, અમે જ્યારે એમને રેસ્ક્યુ કરવા માટે સાંકળ તોડી એમને કાઢ્યા, એમને જે પરિસ્થિતિમાં ઉભા કર્યા, એમને બેસાતું પણ નતું, કારણ કે કેટલા વર્ષોથી આડા જ પડેલા હતા. તો એ કૂતરા બંને જોઈ રહ્યા છે, પૂંછડી પટપટાવે છે કે એમને લાગ્યું કે ના આજે કોઈ એની મદદ કરી રહ્યું છે. તો
એ સમયે એ બેનના જ્યારે અમે વાળ કાપ્યા, સાકર કાપી, એ કર્યું. પછી અમે આજુબાજુ પૂછ્યું તો પેલા આજુબાજુ અમને બધાએ જણાવ્યું કે આ કૂતરા જે રોટલી લાવે એ કૂતરા પણ ત્યાંથી જ ખાય ને, બેન પણ આડા પડીને કૂતરા જોડે જ એ રોટલી અને આ ખાય. બધું લોકો નિહાળી રહ્યા હતા, બસ લોકોએ આ રોજ જોવાનું કામ કર્યું. રોજ જે જોવાનું જ કામ કર્યું. અને પછી જ્યારે અમે બેનને રેસ્ક્યુ કર્યા અને ત્યાંથી કૂતરાઓને એવું ફીલ થયું કે આ ગાડી આવી છે ને કંઈક થવાનું છે અને આને લઈ જાય છે, તમે નહીં માનો, કોઈ માણસના આંખમાં આંસુ તો નહીં આવ્યા, પણ જે તે સમયે બેનને અમે રેસ્ક્યુ કરીને ગાડીમાં બેસાડવા માટે એને ચલાતું નહોતું તો એક ચેર લીધી અને ચેર ઉપર એને આમ બેસાડી દીધી. એ બેસાડી એ વખતે કૂતરાઓ પેલા જોર જોરથી અવાજ કરીને રડવા લાગી ગયા અને એને રડતા જોઈને આજુબાજુ બધા જ જે ઊભા થયા બેઠા થયા બધા જ રડવા લાગી ગયા. એક માણસને એને જોઈને આંસુ નતા આવતા, પણ એ કૂતરા જે હતા ને એ એને જોઈને, ને એ કૂતરાઓનું આક્રંદ જોઈને મને એમ થયું કે ખરેખર આવા જે બહેનો છે એના માટે કશું સમજી શકતું હોય તો એક માણસ કેમ નહીં. એટલે આપણે કહીએ છીએ ને કે માણસ ખૂબ સ્વાર્થી થઈ ગયો છે. આજે પશુઓમાં તમે પ્રેમ મેળવી શકો છો, પણ આજે માણસ બહુ સ્વાર્થી થઈ ગયો છે. આ જીવતું જાગતું ઉદાહરણ છે. કદાચ સંધ્યાબેન ત્યાં ના પહોંચ્યા હોય તો એ મહિલાની હાલતની કદાચ આપણે કલ્પના પણ નથી કરી શકતા, કારણ કે આપણે એમને જોયા જ નથી. સંધ્યાબેન, તમે બહુ સારી રીતે આ બધું કીધું કે તમે એ બહેનને ત્યાંથી રેસ્ક્યુ કર્યા. આ બધાને રેસ્ક્યુ કર્યા બાદ પછી શું? આ બધા બહેનોને રેસ્ક્યુ કર્યા બાદ અમુક જે બહેનો છે એમની ટ્રીટમેન્ટ કરાવતા તો એ સારા પણ થઈ જતા અને અમે એમને ઘર સુધી પણ પહોંચાડતા. અને રેસ્ક્યુ કર્યા બાદ જય અંબે મંદબુદ્ધિ સમાજ સેવા ટ્રસ્ટના અશોકભાઈ છે જેમની સાથે હું જોડાઈ અને એમને બહેનોને રેસ્ક્યુ કરીને એમની પાસે રાખી એમની ટ્રીટમેન્ટ, રહેવા, જમવા, સારવાર, એમની જે હોસ્પિટલની જરૂર પડે, કંઈક બીજી જરૂર પડે એ બધું જ ત્યાં એમને રહેવા જમવાની સુવિધા ને બધું થઈ જતું. તો અમે એમને દરેક બહેનોને રેસ્ક્યુ કરી અને જે અંબે મંદબુદ્ધિ મહિલા સમાજ સેવા ટ્રસ્ટમાં મૂકતા. એટલે કહેવાય છે ને કે ઈશ્વર બધે નથી પહોંચી શકતો, પણ તેના દૂત સ્વરૂપે સંધ્યાબેન અને અશોકભાઈ જેવા લોકો મોકલી આપ્યા છે. સંધ્યાબેન, દાહોદ જિલ્લામાં તો તમારું કાર્ય અમે બધાએ જોયું છે. તો શું દાહોદની બહાર ગુજરાત કે ભારત લેવલ પર પણ તમે આ કાર્ય કરશો? કેમ કે જ્યારે આ કાર્ય તમે કરો અને સોશિયલ મીડિયા પર મૂકો એટલે મને ખબર છે કે તમારા પર ફોન આવે જ, તો શું આ થાય છે તમારી જોડે? ઘણી વખત એવું થાય છે કે દાહોદમાં તો ઠીક, પણ આપણા સ્ટેટની બહારના પણ ઘણા બધા એવા કિસ્સાઓ છે કે જે મારા ધ્યાનમાં આવ્યા છે અને અમે એમાં સારું એવું કામ પણ કર્યું છે. એક સમય એવો હતો કે સારા એવા કામ કરીએ છીએ, સોશિયલ મીડિયા પર બધું આવે જ છે. તો ત્યાંના જે વ્યક્તિઓ હતા એ લોકોએ વાયા એક બેનની માહિતી મને મોકલી કે આ બેન છે જે ગુજરાતી જાણે છે ને, પ્લીઝ તમે એની કાઉન્સિલિંગ કરો. તો એ બેન સાથે વાતચીત કરતા અને એની કાઉન્સિલિંગ કરતા મને જાણવા મળ્યું કે બેન આપણા દાહોદના જ છે. અને તમે નહીં માનો, એ વિશે અમે દાહોદમાં એમના પરિવાર સુધી પહોંચવામાં અને પરિવારને જાણ કરવામાં અને બેનની ઓળખ કરવામાં એટલી બધી મહેનત કરી અને એ બેનની ઓળખાણ પણ થઈ ગઈ. જો કે કોરોના સમય હતો, તમે જાણો છો કે તમારા અને મારા જેવા પણ પોતાના એકબીજાને અડતા પણ ડરતા હતા. પોતાના ઘરનું સગું વ્યક્તિ હોય એને પણ લોકો અડવાથી ડરતા હતા. એ કોરોના સમયકાળમાં એ બહેન કહેવાય છેલ્લા 8 વર્ષથી, 1-2 વર્ષથી નહીં પણ 8 વર્ષથી એ કોરોનાના સમયગાળામાં એ બેન અહીંયાથી ત્યાં ફરતી હતી અને કોરોનાના સમયમાં એ બેન ત્યાંથી ઝાડ પાંદડા, કારણ કે એ વખત કોઈ જમવાનું આપતું નહોતું, તો એ વખતે ઝાડ પાન ને મૂળિયા ને થડ ને એ બધું જે મળતું હતું એ બેન ખાઈને રહેતા હતા. અને એ બેનને એક ભાઈની સાથે મુલાકાત થઈ અને એ ભાઈએ એમને ત્યાં એક રહેવા માટેની વ્યવસ્થા કરી આપી. ત્યાંથી મને માહિતી મળી એટલે અમે અહીંયા જાણ કરી. ઘણું બધું એવું થયું અને ઘણી બધી જગ્યાએ અમે માહિતી પણ આપી. આખા ઓલ ગુજરાતમાં એ ન્યૂઝ પણ બહુ બધા ચાલ્યા અને એ બેનને છેલ્લે મદદ કરવા માટે ઘણી બધી રીતે અમે ટ્રાય પણ કર્યું કે અમને કોઈ મદદ કરે, પણ એ બેનને એમના પશ્ચિમ બંગાળમાંથી દાહોદ લાવવા માટે એટલે ઘણા બધા પ્રયત્ન કરવા છતાં પણ અમે એમાં કોઈની મદદ અમને નથી મળી. તે સમયે અમને એમ થયું કે કેમ આવું. પછી એમાં અમે જાતે અને મારા જીવનસાથી અમે બંને મળી અને એ બેનનું એક બીડું ઉપાડ્યું કે ના ગમે તેમ કરી અને આ બેનને દાહોદ પરત લાવવા જ છે ને, એ બેન દાહોદના જ નીકળ્યા ગલાલિયાવાડના. અને અમે એક બીડું ઉપાડ્યું અને એ બેનને અમે 8 વર્ષ પછી, એમના છોકરા નાના હતા અને છોકરાના પણ મેરેજ થઈ ગયા અને પછી 8 વર્ષ પછી એમના ઘરે પરિવારમાં માહિતી મળે છે કે આ બેન હજી જીવિત છે અને છે. તો એ સમયે અમારા માટે બહુ અઘરો રહ્યો અને બહુ બધી મદદ પણ માંગી ને ટ્રાય પણ કર્યું બધા જોડે, પણ કંઈ પણ એ નહીં થયું અને ઘણી બધી જગ્યાએ અમે એના માટે પ્રયત્ન કર્યા છતાં પણ કોઈ વ્યવસ્થા ના થઈ. પછી ફાઇનલી અમે બેનને ત્યાંથી પશ્ચિમ બંગાળમાંથી દાહોદમાં લાવવા માટે પ્લેનની વ્યવસ્થા કરી અને બેનને ત્યાંથી પશ્ચિમ બંગાળમાં આખી ટીમ સાથે જઈ અને રેસ્ક્યુ કરીને ત્યાંથી એ દાહોદમાં લાવ્યા.
અને દાહોદમાં જ્યારે અમે બેનને લાવ્યા ત્યારે તમે નહીં માનો, એમના પરિવાર સાથે અમે જ્યારે ભેટો કરાવ્યો બેનનો, તો તમે જુઓ તો એ પરિવાર જે એવું સમજતા હતા કે કોરોના કાળમાં ઘણા બધા જતા રહ્યા અને ઘણું બધું થઈ ગયું, અને આ 8 વર્ષથી આ બેન ક્યાં હતા, શું હતું, કશું જ નહીં. ને જ્યારે એમનો ભેટો થાય છે ત્યારે લાગણીસભર દ્રશ્યો ત્યાં જોઈ અને એટલી બધી આંખ ભરાઈ ગઈ. તમે નહીં માનો તો એમના ઘરના અમને એવું માનતા હતા કે ખરેખર અમે બે ભગવાન છીએ. અમે એમની જે ઘરેથી એમની દીકરી છે, પત્ની છે, માતા છે, એને અમે લાવ્યા, એ દરેક લોકો અમારી સાથે મળી અને અમને એવી રીતે જોવા લાગ્યા કે ખરેખર અમે કંઈક અજીકતું કરી નાખ્યું છે. અને ત્યારે મને સૌથી વધારે ખુશી થઈ કે આ બેન જે પશ્ચિમ બંગાળમાં હતા, જેને ત્યાં કોઈ મદદ નતું કરી શક્યું, અને અમે કર્યું. ત્યારબાદ મને ઘણા બધી સંસ્થાઓ, એનજીઓ સાથે જોડાવાનો મોકો મળ્યો, અને ઓલ ઇન્ડિયા દિલ્હીમાં પણ અમે ઘર વાપસીનો એક આખું અમારું પ્લેટફોર્મ છે. એમાં કોઈ પણ વ્યક્તિ સ્ટેટ બહારનું પણ હોય એને અમે મિનિમમ 5 થી 10 દિવસમાં ટ્રેક કરીને અમે વ્યક્તિના ઘર સુધી પહોંચાડીએ છીએ. એટલે આવી રીતે ઘણી બધી બહેનો અને ઘણા બધા ભાઈઓને અમે આમ કહેવાય ને કે આંકડા ગણાય નહીં એવા ગણિત આંકડાઓ છે કે જે ખરેખર સંધ્યાબેન, તમે ખૂબ જ ઈશ્વરીય કાર્ય કરી રહ્યા છો અને ભગવાન તમને આ ઈશ્વરીય કાર્ય કરવાની ખૂબ શક્તિ આપે. અને દાહોદમાં ઘરે ઘરે આવા સંધ્યાબેન જેવી દીકરી જન્મે ને તો ખરેખર આપણને આખા ભારતભરમાં કોઈ આવું વ્યક્તિ જોવા નહીં મળે. સંધ્યાબેન, એક પ્રશ્ન મગજમાં આવે છે કે જ્યારે આવા બધા લોકો સાથે તમે કામ કરો છો, તમને ડર લાગ્યો છે ખરી? ડર નામની વસ્તુ મારામાં ક્યારે આવી જ નથી. મેં ક્યારેય પણ કોઈ પણ વસ્તુ માટે ડરી જ નથી. એનું એક કારણ એ છે કે મને મારા જે જીવનસાથી મળ્યા છે ને, એમને મને એવું કીધું કે તારે જે કરવું હોય ને એ તને છૂટ છે. તારે જ્યાં કૂદવું હોય, તને જે કામ કરવું હોય, તને જ્યાં આગળ વધવું હોય, હું તારી પાછળ ઉભો જ છું, તું બસ કર, તારું મન કે કર. એટલે મને આજ દિન સુધી ડર નામની વસ્તુ ક્યારે નથી આવી કે ભાઈ મારી પાછળ જે છે મને સંભાળી લેવાનું છે. બેકબોન બહુ જ મહત્વનું છે. તો એ મારામાં ક્યારે નથી આવ્યું. ઘર, પરિવાર, બાળકો, નોકરી, આ બધા વચ્ચે પાછી સમાજ સેવા, તો હાઉ કેન યુ મેનેજ? આ બધું મેનેજ કેવી રીતે કરી રહ્યા છો? કહેવાય છે ને કે એક સ્ત્રીને આગળ વધવું હોય એટલે બહુ મોટી વાત છે. અને મારે આગળ વધવું છે તો મારી સામે પણ ઘણા બધા પડકારો છે. જેમ કે તમે કહો છો ઘર, પરિવાર, સમાજ, બાળકો, તો આ બધામાં મને સૌથી મોટો સપોર્ટ મારી મમ્મીનો મળ્યો. મારા મમ્મી દાહોદમાં જ રહે છે, પરેલ વિસ્તારમાં. મારા મમ્મી, મારા બેન અને મારા ભાઈ, આ બધાએ જ મને સાથે મળીને મને પુશ કરી કે તું ચિંતા ના કર, તું આગળ વધ, તારા ઘરમાં કઈ પ્રશ્ન આવશે, બાળકોના કઈ પ્રશ્ન આવશે, અમે બધા બેઠા છીએ. એટલે એ લોકોનો પણ સપોર્ટ મને એટલો જ મળી રહ્યો કે હું જે ઘરના કામની સાથે સાથે મને ક્યાંક અગવડતા ઊભી થાય છે તો મારા મમ્મી હંમેશા મને કહે કે બેટા તું કર, તારી માં જ્યાં સુધી જીવતી છે ત્યાં સુધી હું બધું જ મેનેજ કરી લઈશ. માં તે માં, બીજા બધા વન વગડાના વા. એટલે સાચું કહેવાય છે. સંધ્યાબેનની સૌથી મોટી તાકાત કોણ? મારી સૌથી મોટી તાકાત મારા જીવનસાથી. હંમેશા એમને મને ખુલ્લું મેદાન અને ખુલ્લું આકાશ આપ્યું છે કે મેદાનમાં તું જા, તલવાર લઈને ઉતરી જા અને તારે જે પણ કંઈ હોય એ તું જીતીને આવ. અને આકાશમાં તને ખુલ્લું આકાશ આપ્યું, તારાથી જેટલું ઊંચું ઉડાય તું ઉડ. પણ આપણો જે ગોલ છે, જે સમાજને સાથે જોડાવાનું છે અને બહેનોની સાથે તારે જે કામ કરવું છે અને સમાજ સેવા કરવી છે, બસ એને ધ્યાનમાં રાખીને કેન્દ્રમાં રાખી અને તારે જે કરવું એ તને છૂટ છે. અરે વાહ! કહેવાય ને કે બહુ જ સપોર્ટિંગ હસબન્ડ મળ્યા છે. આજે કોઈ પણ કાર્ય કોઈ મહિલાને કરવું હોય પણ મોટા ભાગે મહિલાઓ એટલે જ પાછળ પડતી હોય છે કેમ કે એમનો પતિ એમની સાથે નથી હોતો. હોય છે, દરેકના પતિ અલગ અલગ પ્રકારે સાથ તો નિભાવતા જ હોય છે, પણ આવી હિંમત જ્યારે બધા આપે ને તો આપણને સંધ્યાબેન જેવા વ્યક્તિ આપણી વચ્ચે મળે. સંધ્યાબેન, આ કાર્ય કરવામાં તમને પડકારો તો બહુ આવ્યા છે, કારણ કે આપણે કોઈ પણ કાર્ય કરવા જ્યારે ઘરની બહાર નીકળીએ એટલે આપણે ઘણા બધા પડકારોનો સામનો કરવો પડતો હોય છે. તો કયા કયા પડકાર આવ્યા? આમ જોવા જાય તો એક મહિલા તરીકે ઘણા બધા પડકારો છે અને ઘણી બધી સમસ્યાઓ પણ ઊભી થઈ છે. ઘણી વખત જોવા જાય તો આમ મહિલા તરીકે આપણે કાર્ય કરતા હોય તો એક કહેવાય છે ને કે સ્ત્રી પુરુષ વચ્ચેનો જે ભેદભાવ છે ક્યાંક થોડાક અંશે મેં પણ અનુભવ્યો છે ને ઘણું બધું એવું થાય પણ છે. ઘણી બધી વખત એવું થાય છે કે પડકારોમાં એવું થતું હોય છે કે જ્યારે આપણે કોઈ વ્યક્તિને કે કોઈને મદદ કરવા માંગતા હોય તો સૌથી પહેલો સામનો તો આપણે એમનો અને એમના પરિવારનો કરવાનો હોય છે કે એમને કઈ રીતે આપણે બહાર લાવી શકીએ અને એમની સાથે સાથે આપણે એક સમાજની સાથે રહીને સમાજમાંથી સારું કામ કરવા માટે પણ આપણે ઘણા બધા પડકારોનો સામનો કરવો પડે છે. તો આમ જોવા જાય તો ઘણા બધા પડકારો આવ્યા પણ છે અને ઝીલ્યા પણ છે, પણ આ બધા પડકારોની પરે રહી અને એવું વિચાર્યું કે ના,
થશે અને કરીશું. બસ એ તો જ એ જજ્બો કાફી છે. જી એ રીતે આગળ વધ્યા. સમાજ સેવા કરવામાં આર્થિક ખર્ચા પણ થતા હોય છે, તો આ બધું આયોજન કેવી રીતે કરો છો? લોકો એવું વિચારે છે કે સમાજ સેવા કરો એટલે ફક્ત કામ કરો અને છૂટા અને ત્યાં કશું હોતું નથી, પણ ના, સમાજ સેવાની સાથે સાથે આર્થિક ખર્ચા પણ ઘણા બધા આવતા હોય છે અને ઘણી બધી જગ્યાએ એવું થાય પણ છે કે આપણે ઘણું બધું મેનેજ પણ કરવું પડતું હોય છે. પણ આમ જોવા જાય તો મા અંબે ના આશીર્વાદ તમે કહો કે પછી ખબર નહીં ભગવાન એવી કૃપા છે અમારી ઉપર કે ક્યારે પણ કોઈ કામ હાથમાં લીધું છે તો આર્થિક પરિસ્થિતિ તો આમે અમારી અત્યારે તો સ્ટેબલ છે કે કંઈ પણ છે એટલે થઈ જાય છે, પણ જ્યારે સમય એક એવો આવે છે કે અમુક જગ્યાએ અમને જરૂર પડી જાય છે અને ખૂબ આર્થિક રીતે જરૂર પણ પડે છે, પણ ભગવાન એવા આશીર્વાદ રહે છે કે બધું કામ નીકળી જાય છે અને થઈ જાય છે. નીતિ સારી હોય એટલે બધું કામ આપણું સારું થાય છે. અને મારા જે હસબન્ડ છે એમને મને કીધેલું છે કે આપણું જે પેમેન્ટ છે એના પેમેન્ટનો અડધો ભાગ જે પણ છે તારે સમાજ સેવામાં જ્યાં ખર્ચ કરવો હોય તને છૂટ છે. તને ક્યારે પણ નહીં પૂછું કે તું એમાં કઈ રીતે કરે છે, શું કરે છે, અને એ થઈ પણ જાય છે. લોકોને એવું લાગતું હોય છે કે કદાચ આ સમાજ સેવા કરે છે, એક ટ્રસ્ટ છે, તો એમને ક્યાંકથી ગ્રાન્ટ મળતી હશે, એ જ માન્યતા છે. હા, કોઈ પૈસા મળતા હશે, કોઈક જગ્યાથી એ લોકો લેતા હશે કે એવું. પણ આજ દિન સુધીનો રેકોર્ડ છે કે હું અને મારા જીવનસાથી અમે બંને અમારી રીતે જ અમારી જે પણ કઈ પરિસ્થિતિ છે એને આધીન રહીને જ એમાં જ રહીને અમે ઘણા બધા કામ કરી બી દીધા છે. અને મા અંબેના આશીર્વાદ, જો સારા કામ કરતા હોય છે તો ભગવાન આપણને જાતે જ મદદ કરવા આવી જતા હોય. સાચી વાત છે. કોઈક ને કોઈક રીતે નિમિત્ત બનાવીને અમને પણ થઈ જાય છે. તો અમે ક્યારે પણ કોઈનો રૂપિયો પણ એવી આશા પણ નથી રાખતા કે કોઈ અમને આપે ને અમે મદદ કરીએ. બસ મા અંબે અમને એવી શક્તિ આપે છે ને એટલી બધી હિંમત આપી દે છે ને ક્યાંક ને ક્યાંક મેનેજ કરી આપે છે કે બધું કામ થઈ જાય છે. મારી જાણકારી મુજબ તમે હમણાં થોડા ટાઈમ પહેલા જ માતા બન્યા છો. જી. તો આ બધા કામમાં પરિવાર ને બધા સાથે કેવી રીતે ટાઈમનું મેનેજમેન્ટ કરો છો? આ મહિલાઓને ખાસ જણાવવાનું છે, કારણ કે આજે આપણે જોઈ રહ્યા છીએ મહિલાઓનો એક જ હોય છે કે ભાઈ અમારા પાસે અત્યારે સમય નથી. તો જો અત્યારે જ માતા બન્યા છે તો આ બધા કામમાં કેવી રીતે તમે સમય ફાળવો છો? મહિલાઓને હું કહેવા માંગીશ કે તમે કહો છો કે સમય નથી. હા, ખરેખર સમય તો નથી જ મહિલાઓ પાસે, પણ સમય આપણે કાઢવો પડે છે. જ્યારે તમે કોઈ સારા કામ કરવા માંગતા હોવ તો તમને એમાં જ્યારે રસ હોય ને તમને એવું લાગે છે કે ના ખરેખર મારે કંઈ કરવું છે તો થઈ શકે છે. જ્યારે હું એક માતા તરીકે, એક પત્ની તરીકે સમાજમાં પણ છું, ઘરમાં પણ છું, બાળકો સાથે પણ છું અને સાથે સાથે હું શિક્ષિકા પણ છું. તો આ બધું મેનેજ કઈ રીતે કરવું, શું કરવું, અને સૌથી તમે કહો ને કે આમ હું આ બધું મેનેજ કરું છું એમાં એકલા હાથે મારાથી મેનેજ નથી થઈ શકતું. આમાં મારા મમ્મી, મારા બેન, મારા ભાઈ, મારા હસબન્ડ, મારા બાળકો, તમે જોવો તો અડધી રાત્રે પણ ફોન આવે કે રાત્રે 12 વાગ્યા હોય, 1 વાગ્યા હોય કે બેન આવી રીતે કોઈ બાળક છે કે કોઈ બેન છે કે કોઈ ભાઈ છે અને આ કન્ડિશન છે, તો મારા બાળકો પણ આમ ઊભા થઈને જોશે અને કહેશે કે મમ્મી જાઓ અમે છીએ. આપણી પહેલી મુલાકાત પણ કદાચ સંધ્યાબેન યાદ હોય તો આપણી આવી રીતે જ રેસ્ક્યુ માટે જ આપણી મુલાકાત થઈ હતી. જી, આપે જયારે મને ફોન કર્યો તો ત્યારે એ બેન પણ સાકરથી બાંધેલા હતા અને તમારા ફોન દ્વારા હું ત્યાં પહોંચી અને ખરેખર એ બેનને પણ આપણે એવી રીતે, તમે જો બેન માનસિક અસ્થિર હોય તો લોકો એને કે ઘરના એને સાકરથી બાંધીને એને બાંધવાનો સદંતર ખોટું છે, પ્રયત્ન કરે છે. છેલ્લે જે બહેનો, જે મહિલાઓ અમને નિહાળી રહી છે એ મહિલાઓ માટે શું મેસેજ આપવા માંગો છો? કારણ કે આજની મહિલાઓ બધું જ કરી શકવાની સક્ષમ છે, છતાં ઘર, પરિવાર, નોકરી અને આ સમાજ સેવાનું સંતુલન જાળવી અને કેવી રીતે બીજી મહિલાઓને પ્રોત્સાહન આપવું એ સૌથી અગત્યનું કામ છે. તો આ મહિલાઓ માટે સંધ્યાબેન શું કહેવા માંગે છે? જ્યારે એક મહિલા પોતાની કોખમાંથી ભગવાનને જન્મ આપવાની તાકાત ધરાવતી હોય તો આપણે કંઈ પણ કરી શકીએ છીએ. અને ફક્ત એના માટે આપણે સમાજને સાથે રાખીને, જોડે રાખીને, પરિવારને સાથે રાખીને આ બધું જ મેનેજ કરી શકીએ છીએ. ઘણી વખત હું જોઉં છું સમાજમાં કે બહેનો એમ કે છે કે મારા ઘરમાં તો બાળકો છે, આવું છે, થાકી જઈએ છે, સમય નથી મળતો. જાણવા મળે છે. તો તમને તમારા જો સપના પૂરા કરવા છે ને તમને પોતાની આગવી ઓળખ ઊભી કરવી છે તો ઘણી બધી જે કહેવાય તમારી ઈચ્છાઓ હોય ને તમારે દબાવવી પણ પડે છે અને એ ઈચ્છાઓને તમારે કંટ્રોલમાં રાખવી પણ ખૂબ જરૂરી છે. મને પણ ઘણી વખત ઈચ્છા થાય કે હું મારા બાળકો સાથે બેસું, મારા સમાજમાં જઉં, કોઈ ટાઈમ સ્પેન્ડ કરું, મારી ફ્રેન્ડ લોકો જોડે ફરું, પણ કહેવાય ને કે આપણે જે કાર્યમાં જોડાયેલા છીએ અને જેની સાથે છીએ ને આપણને એમાં ખુશી મળે છે તો હું બેટર કરીશ કે ભાઈ સમાજને, ઘરને, બધાને મેનેજમાં થોડો થોડો સમય દરેક જગ્યાએ આપું તો થઈ જાય છે એ રીતે મેનેજ. જો કરવું જોઈએ ને, ખરેખર કહેવાય ને, જો ઈચ્છા શક્તિ હશે ને તો બધું જ પોસિબલ છે.
તો ચલો સંધ્યાબેન, એક રેપિડ ફાયર રાઉન્ડ થઈ જાય. જી એક વર્ડમાં સંધ્યાબેન. હું કરી લઈશ, થઈ જશે મારાથી અને કરીશ જ. સંધ્યાબેનનો ગોલ. મારો બસ એ જ ગોલ છે અને મારા જીવનસાથીનો પણ એ જ ગોલ છે કે જ્યારે પણ કોઈ વ્યક્તિ આપણને મળે અને આપણે જગ્યા છોડીએ અને એ વ્યક્તિ આપણને ક્યાંક પણ રસ્તામાં મળે તો એના ઘરે ફક્ત એક ગ્લાસ પાણી આપણને મીઠો આવકારો આપીને આપે, એ જ અમારો ગોલ. જો ભગવાન કંઈક માંગવાનું કહે તો શું માંગશે? ભગવાન ફરી કંઈક માંગવાનું કહે તો હું મારા જીવનસાથીને જ માંગીશ, કારણ કે એમના જેવા જીવનસાથી દરેક બહેનોને મળે અને એવી દરેક બહેનો મારા જેમ બધા જ આગળ આવે એવી આશા રાખું છું. સંધ્યાબેનનું સૌથી મોટું સપનું. સંધ્યાબેનનું સૌથી મોટું સપનું એ જ કે મારા દરવાજા પર કોઈ પણ આવે એ ક્યારે પણ ખાલી હાથે નહીં જાય. એ જે પણ કઈ આશા, જે પણ કઈ પ્રશ્નો, જે પણ કઈ એની સમસ્યા લઈને આવે એ દરેક સમસ્યામાં હું એમની મદદ કરું. બસ મા બાપ મને એટલી શક્તિ આપે, એ જ મારું સપનું. એક વાક્યમાં જીવનનો મંત્ર. બસ ભગવાને આપણને ઘણું બધું આપ્યું છે ને સમાજમાં ઘણા બધા પડકારો પણ છે, ઘણું બધું સાંભળવું પણ પડે છે. હું એ જ કહીશ કે જ્યારે પણ તમને એવું લાગે છે કે તમારા વિશે કોઈ કંઈ કહી રહ્યું છે તો જે સારી વાત છે એને ગ્રહણ કરો અને જે ખરાબ વાત છે એને જવા દો. આભાર સંધ્યાબેન. તો આજે આપણે જોયું એક સફળ મહિલાની કહાની, એમની જ જુબાની. ખરેખર જ્યારે સંધ્યાબેનની વાત સાંભળી રહ્યા હતા ને, આપણા બધાના રોંગટા ખડા થઈ ગયા હતા કે એક સામાન્ય પરિવારમાંથી આવતી વહુ કે જેને ભણતર પણ પોતાના લગ્ન બાદ શરૂ કર્યું હોય, તેવી મહિલા જો આટલું બધું કરી શકે છે તો આપણે કેમ નહીં? એ વિચાર જ કાફી છે. તો ફરી જલ્દી જ મળીશું એક બીજી સફળ મહિલા સાથે અને તેની સફળ કહાની સાથે. આભાર, ધન્યવાદ.